ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે બનાવી લઈશું આપણે બોમ્બે સ્ટાઇલ રગડા પેટીસ. તો એના માટે મેં અહીંયા આંબલી લીધેલી છે અને સાથે ખજૂર લીધેલો છે. ગરમ પાણીની અંદર પલાળી દીધું છે. અને હવે જુઓ, આ રીતે હું એના જે અંદરના બિયા હોય એ અલગ કરી દઈશ. તમારી પાસે જો આ રીતે પહેલેથી જ બિયા કાઢેલો ખજૂરને આંબલી હોય તો એને ખાલી ગરમ પાણીની અંદર પલાળી દેવાનું છે. બધું બરાબર પલળી જાય એટલે હવે જો આ રીતે પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે મિક્સર જારની અંદર, ચટણીના જારની અંદર આપણે એડ કરી દઈશું અને થોડું એવું ચલાવી દઈશું. જ્યારે પલ્પ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે આને ગાળી લઈશું. તો આ રીતે મિક્સર જારની અંદર એડ કરી દેવાનો છે અને જો આ રીતે આપણો પલ્પ પણ તૈયાર છે. હવે આને આપણે, તમારી પાસે કોઈ ગળણી હોય તો એનાથી પણ ગાળી શકો. મારી પાસે એ નથી તો હું આની અંદર, આ ચાળણીની અંદર આ રીતે પલ્પને બધાને ગાળી લઈશ. મતલબ જે કાંઈ એની અંદર જે અનજોઈતું બિનજરૂરી જે કાંઈ પણ કચરું હશે એ નીકળી જશે અને ઓરિજિનલ આપણે જે જોઈએ છે ચટણી માટે એવો પલ્પ આપણો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એની અંદર થોડું પાણી એડ કરી દેવાનું. એટલે આપણે જે ચટણી બનાવવાની છે એ સ્ટોરેજ કરી શકો 2 થી 3 મહિના માટે, મતલબ 90 ડે માટે એ ચટણી બનાવી રહ્યા છીએ. તો એના માટે છે ને પાણી જોઈશે. તો પાણી આમાં એડ કરી દઈશું અને આ રીતે ગાળી લઈશું. હવે જો આ બધું જ જે બિનજરૂરી હતું એ નીકળી ગયું છે. અહીંયા આપણે 1 ચમચી તેલ મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય ને એટલે આપણે અહીંયા એડ કરી દઈશું મગજત્રીના બી, થોડી એવી વરિયાળી અને થોડું આપણે આ ચીલી ફ્લેક્સ, અને જે આપણે પલ્પ બનાવ્યો એમાં આપણે પાણી પણ એડ કર્યું હતું એ પલ્પ હવે આની અંદર એડ કરી દઈશું. થોડો એવો મરી પાવડર એડ કરીશું, થોડો આમચૂર પાવડર, થોડું ધાણા જીરું, થોડો એવો ગરમ મસાલો, થોડું એવું ઘરનું જે મીડિયમ સ્પાઇસી મરચું આવે છે અને થોડું ધાણા જીરું, અને અહીંયા 1/4 કપ આપણે ખાંડ એડ કરવાની છે. હવે આને મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ એવી ચટણી બનીને તૈયાર થાય છે અને કોઈ પણ ફૂડની અંદર સ્ટોરેજ કરી શકો 90 ડે માટે, અને કોઈ પણ ફૂડમાં ઉપયોગ પણ કરી શકો. આગળ પણ મેં 90 ડે માટે ચટણીની રેસીપી શેર કરી હતી. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી આપીશ, ત્યાં જઈને જોઈ શકો છો. હવે આને છે ને એકદમ ઉકાળવાની છે. અહીંયા ગોળ એડ નથી કર્યો. તમે જો ચાહો તો હાફ ખાંડ અને હાફ ગોળ એડ કરી શકો. હવે આને એટલી ઉકાળવાની છે કે આ રીતે એમાં એક ઝાક બની જશે. અને જ્યારે આ રીતે ઝાક બને, જોઈ શકો છો. હવે આ રીતે જે આ ચમચાની અંદર તમને દેખાય છે ને એવો જો ઝાક બને ને, આ ઝાક બરાબર આખું પૂરી રીતે ખતમ થઈ જવો જોઈએ. ત્યારે આ તમારી ચટણી એકદમ થોડી ચીપચીપી પણ થઈ જશે અને 90 ડે માટે તમે આને સ્ટોર પણ કરી શકશો. એરટાઇટ કન્ટેનરમાં ભરી અને 90 ડે માટે સ્ટોર કરી શકશો. કોઈ પણ ફૂડ બનાવો, વારે વારે ચટણી બનાવવાની ઝંઝટ ખતમ. તો તૈયાર છે આપણી આ દરેક ચાટમાં ચાલે, દરેક ફૂડમાં ચાલે એવી ચટણી. તો તમે પણ બનાવી શકો. અહીંયા થોડું એવું મેં નમક એડ કર્યું છે અને બરાબર આપણે મિક્સ કરી દઈશું. આમાં થોડો લોચોનો મસાલો પણ મેં એડ કર્યો હતો, એ બોલવામાં મને સ્કીપ થયું છે, તો એ પણ એડ કરી દેવો. અને હવે આપણે આ જે વટાણા છે, જે વ્હાઇટ કલરના વટાણા આવે છે, એને ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. સવારે મોર્નિંગની અંદર આ રીતે મેં એને બાફવા માટે મૂકેલા છે. તો હવે આમાં આપણે 1.5 ગ્લાસ પાણી એડ કરી દઈશું ને 3 મોટી સાઇઝના બાટેટા, એને પણ આની અંદર જ છાલ ઉતારી અને આપણે બાફી લઈશું. જોઈ શકો છો આપણા વટાણા છે એ આ રીતે હાથથી દબાવો ને તો આપણે જેવા જોઈએ છે ને એવા તૈયાર થઈ ગયા છે. બસ આટલા જ. આને થોડા નરમ, થોડા કડક આવા વટાણા આપણે બાફી લેવાના છે. બાફવામાં 1.5 ગ્લાસ પાણી એડ કર્યું હતું અને કુકરની 3 વિસલ મેં થવા દીધી હતી. તો આપણા એકદમ સરસ આપણે જોઈએ એવા વટાણા આપણા બફાઈને તૈયાર છે. હવે આની અંદર છે ને આપણે અડધું બાટેટું આપણે આ રીતે પહેલાં મેશ કરી દઈશું, થોડા એવા, વધારે નહીં. અને ત્યાર પછી અડધાથી થોડું ઓછું એવું બાટેટું છે ને આ રીતે આ ખમણીની અંદર આપણે ખમણી દઈશું. એટલે થોડો રગડો છે ને આપણો થિકનેસમાં બનશે. મતલબ રગડાનું કેવું હોય છે, તમને જો પતલો જોઈએ તો પતલો પણ બનાવી શકો ને કોઈ ઘાટો રગડો ખાતા હોય તો ઘાટો પણ બનાવી શકો ને. આ બધું તમારી ક્વોન્ટિટી વાઇઝ બનાવી શકો. હવે બનાવી લઈશું આપણે રગડો. તો રગડા માટે અહીંયા 2 ચમચી આપણે તેલ મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે થોડું એવું જીરું, થોડા એવા તલ, થોડી હિંગ અને થોડી હળદર. બસ આનો જ મેં
આની અંદર વઘાર દીધો છે અને હવે એડ કરી દઈશું 1 કપ ભરીને આપણે જે ચટણી બનાવી એ ચટણી. એકદમ અલગ રીત છે મારી આ રગડાની, મારી સ્પેશિયલ રીત છે. પણ એકવાર આ રીતે બનાવશો ને તો તમને ખૂબ જ સરસ એવો ટેસ્ટફુલ લાગશે આ રગડો. ઉપરથી થોડા એવા મેં મરચાંના કટકા એડ કર્યા છે અને આપણે જે આ વટાણા બાફીને રાખ્યા એ બધા જ આની અંદર આપણે એડ કરી દઈશું. હવે જે આ વટાણા છે ને એ 150 ગ્રામ છે અને 1 કપ આપણે આંબલીની ચટણી એડ કરી. તો અહીંયા 1 ગ્લાસ હું પાણી એડ કરીશ. તો અહીંયા 2 કપ પાણી ભરીને મેં એડ કર્યું છે. હવે તમારે જેવો રગડો જોઈતો હોય, થોડો જાડો થિકનેસમાં જોઈતો હોય તો પાણી ઓછું એડ કરવાનું, અને થોડો પતલો જોઈતો હોય તો વધારે એડ કરવાનું. પણ મતલબ રગડો છે ને બરાબર ઉકળી જવો જોઈએ, ત્યારે એકદમ અસલી જે સ્વાદ આવે છે રગડાનો એકદમ બેમિસાલ આવે છે. અને એકવાર મારી આ રીતે તમે રગડો બનાવી જોજો. હવે અહીંયા થોડું એવું મીઠું, થોડું ધાણા જીરું, થોડો ગરમ મસાલો અને થોડો ચાટ મસાલો, મતલબ આ બધું ટેસ્ટ અકોર્ડિંગ આપણે આની અંદર એડ કરી દઈશું અને આને બરાબર આપણે ઉકાળી લઈશું. હવે રગડાને છે ને બરાબર ઉકાળવાનો છે. બરાબર રગડો ઉકળશે તો એકદમ સરસ બેમિસાલ એવો ટેસ્ટ મળી રહેશે. ફ્રેન્ડ્સ, જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેસીપી ગમે તો વિડીયોને શેર કરી દેજો. જો આ રીતે રગડાને કેમ આપણે દાળ ઉકાળીએ એ રીતે રગડાને પૂરી રીતે આપણે ઉકાળીને એકદમ બધા જ ઇન્ગ્રીડિયન્ટ એકદમ મેશ થઈ જવા જોઈએ ત્યાં સુધી આપણે રગડાને ઉકાળવાનો છે. અને સાઈડમાં રગડો ઉકળે છે ત્યાં સુધીમાં આપણે આ જે બોઇલ કરેલા આલુ છે, 3 નંગ આલુને આપણે આ રીતે આ ખમણીની અંદર ખમણી દઈશું અને પછી બનાવી લઈશું પેટીસ. તો એક બાજુ આપણો રગડો ઉકળે છે ત્યાં સુધીમાં આપણે પેટીસ માટેની તૈયારી કરી લઈએ. તો આપણા બટેટા બરાબર છીણાઈ જાય ત્યાર પછી એમાં એડ કરી દઈશું આપણે ચોખાનો લોટ. તો ચોખાનો લોટ કેટલો એડ કરવાનો છે? 1/4 કપ. અને જો આ કપ એડ કર્યો છે. થોડા એવા મરચાંના ટુકડા, ગરમ મસાલો અને નમક, થોડો મરી પાવડર અને થોડો છે આમચૂર પાવડર, થોડા લીલા ફ્રેશ ધાણા. બસ આટલું જ આપણે આની અંદર એડ કરશું ને આને મિક્સ કરી લઈશું. અહીંયા તમે જો ચોખાના લોટની જગ્યાએ પૌવા, મતલબ ચોખાના જે પૌવા આવે છે એ એડ કરવા માંગતા હોય તો એને વોશ કરી અને આની અંદર એડ કરીને મેશ કરી દેવાના. સરસ એવી પેટીસ બનીને તૈયાર થાય છે. ઓપ્શનલ છે, ચોખાના પૌવા પણ એડ કરી શકો અને ચોખાનો લોટ પણ એડ કરી શકો. સરસ એવી પેટીસ બનીને તૈયાર થાય છે. અને થોડો એવો તેલવાળો હાથ કરી આ રીતે લૂવું લેવાનું, જેમ રોટલીનું લૂવું વણો એ જ રીતે આને હાથથી દબાવી અને આ રીતે પેટીસ બનાવી લેવાની છે. અને જેમ રોટલી આપણે જે ઘઉંના લોટના આટાની અંદર આપણે જે રીતે રોટલીને આ રીતે લોટ લગાવીએ છીએ એ રીતે લોટ લગાવી પાછું હાથથી થોડું પ્રેશર આપી અને મેશ કરી લેવાનું છે. સરસ એવી પેટીસ બનીને તૈયાર થાય છે. હવે જો પેટીસ માટેનું આપણે જે માત્ર આલુની અંદરથી જે સ્ટફિંગ બનાવ્યું એમાં જે મસાલા મેં એડ કર્યા છે, જરૂરી નથી કે મેં જે એડ કર્યા છે એ તમારે એડ કરવા. તમને જેવો ટેસ્ટ જોઈતો હોય એ પ્રમાણે તમે પણ એડ કરી શકો, અલગથી કોઈ પણ મસાલો એડ કરી શકો અને તમારા ટેસ્ટ પ્રમાણે આ પેટીસ તમે બનાવી શકો. મતલબ કેવું હોય છે કે પોતપોતાનો અલગ ટેસ્ટ હોય છે ને અલગ રીતે સૌ કોઈ રેસીપી બનાવતા હોય છે. તો તમને જેવું ભાવતું હોય એ રીતે આમાં મિક્સ કરી શકો. અને આ રીતે આપણે બધી જ પેટીસ લોટમાં થોડી રગદોળી અને બનાવી લીધેલી છે ને ત્યાર પછી જશે આ તવી પર. એકદમ સરસ એવી આ ટેસ્ટી જેવું આપણે કેવું બારે લારી પર ખાઈએ છીએ એ ટેસ્ટ તમને મળશે. અને હા, રગડો એકવાર મારી રીતે જરૂરથી બનાવજો. તો પેટીસ બનવા માટે હવે આપણે તવીને તૈયાર કરી લઈશું. ઓઇલથી ગ્રીસ કરી લીધી છે અને નોનસ્ટિકી તવી લીધેલી છે. કોઈ પણ તવી તમે લઈ શકો, એવું નથી કે નોનસ્ટિકી, મતલબ થોડી ગ્રીસ કરી લેવાની એટલે પણ નોનસ્ટિકી બની જાય છે. હવે આ રીતે આપણે આને જેટલી આવે તવીમાં એ રીતે આપણે આને ગોઠવી દઈશું અને થોડું ચેક કરી લઈશું કે નીચેથી શેકાય છે કે નહીં. જ્યારે શેકાય મીડિયમ ગેસ પર આને શેકવાની છે, મતલબ લો ટુ મીડિયમની અંદર ફ્લેમ ચલાવવાની છે. એટલે જો આ રીતે આપણી પેટીસ બધી જ શેકાઈ જશે અને પેટીસ શેકાઈ જાય એટલે આપણે સર્વ કરી લઈશું. તો ફટાફટ બની જાય છે આ રેસીપી અને ખાવામાં શું વાત કરું, એકદમ લારી જેવી, એકદમ ટેસ્ટફુલ. તો એકવાર તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તમે બનાવો જ છો, હું પણ જોઉં છું ઘણી બધી અવનવી રીતે પેટીસ બને છે. પણ રગડો આ રીતે એકવાર ટેસ્ટ કરજો. સરસ એવી પેટીસ બનીને તૈયાર. જો રગડો આ રીતે બનાવી લીધો ને તો આગળથી કંઈ બીજું એની અંદર એડ કરવાની કોઈ જ જરૂર પડતી નથી. હવે આ રીતે આને પલટાવતા જઈશું અને શેકતા જઈશું. મતલબ એકદમ લોથી મીડિયમની વચ્ચે આપણે ફ્લેમ ચલાવવાની છે અને બરાબર આને શેકી લેવાની છે.
અને હા ફ્રેન્ડ્સ, જો રેસીપી ગમતી હોય તો વધુમાં વધુ શેર કરજો, કારણ કે હું બેડ રેસ્ટ પર છું તો પણ રેસીપી બનાવું છું. બિલકુલ અવોઇડ કર્યું છે ડૉક્ટરે મને ચાલવાનું, તમે પણ જોયું છે મારા આગળના વિડીયોમાં, ન જોયું હોય તો જોઈ લેજો. તો આ રીતે આપણે પેટીસને સર્વ કરી છે. ઉપરથી રગડો એડ કરી દઈશું અને સેવ છે, ઝીણા કાપેલા ઓનિયન છે, લીલા ફ્રેશ ધાણા, ગ્રીન ચટણી, રેડ ચટણી, ચટાકેદાર એવી આપણી આ રગડા પેટીસ. તો તમે પણ જરૂરથી બનાવજો અને ચટાકેદાર ખાવાનું કોને ન ભાવે. બધાની પ્રિય રેસીપી છે, તમારી સાથે શેર કરી છે અને આગળ પણ વિડીયોને શેર કરી દેજો. મારી ચેનલ પર જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મને થોડો સપોર્ટ કરજો. જો તમારો સપોર્ટ રહ્યો ને ફ્રેન્ડ્સ, તો ફરી પાછા આપણે મળતા રહીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.